કેમ છો દોસ્તો? ઘણા સમય પછી આપણે પાછું મેથ્સ ભણીશું. બરાબર, તો આ વખતે અમુક ચેપ્ટર્સ છે એ મેથ્સના હું લેવાનો છું. ફર્સ્ટ ચેપ્ટર છે લિનિયર પ્રોગ્રામિંગ. તો આ ચેપ્ટર્સ છે એ જેડબલઈ માટે એટલું ઇમ્પોર્ટન્ટ નથી. બાકી જે અમુક એક્ઝામ્સ છે બહારની કોમ્પિટિટિવ એક્ઝામ્સ એમાં પૂછાય છે, પણ બોર્ડમાં આમાંથી ક્વેશ્ચન હશે જ હશે અને હશે. અને આ ચેપ્ટર્સ એક બિઝનેસમેન માટે એક ઇમ્પોર્ટન્ટ છે. તમે જ્યારે એન્જિનિયરિંગમાં જશો ત્યારે કદાચ તમારે એક આખો ચેપ્ટર આવશે અથવા આખો એક સબ્જેક્ટ આવશે આના ઉપર, લિનિયર પ્રોગ્રામિંગ. અત્યારે આપણે જે ઇન્ટ્રોડ્યુસ કરશું એ બેઝિક મેથડ ધેટ ઇઝ ઓનલી ફોર 2 વેરિયેબલ્સ. બરાબર, જ્યારે તમે આગળ જશો, સપોઝ તમે રિસર્ચમાં જશો, રિસર્ચમાં તમારે ઘણા બધા વેરિયેબલ સાથે વર્ક કરવું પડશે. એટલે જે લોકોએ રિસર્ચમાં ઇન્ટરેસ્ટ છે એમને આ ટાઈપના કન્સ્ટ્રેન્ટ્સમાં તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થશે. આપણે અહીંયા બેઝિક લોજિક ડેવલપ કરવાના છીએ. મેઇનલી આ ચેપ્ટર્સ ક્યારે યુઝફુલ થાય તો કે જ્યારે ઓપ્ટિમાઇઝેશન કરવાનું થાય ત્યારે આપણે આનો યુઝ કરીએ. બરાબર, તો લિનિયર પ્રોગ્રામિંગ ઇઝ સાયન્ટિફિક ટૂલ ટુ હેન્ડલ ઓપ્ટિમાઇઝેશન પ્રોબ્લેમ. તો અત્યારે ઘણા બધા સોફ્ટવેર્સ, ઓપ્ટિમાઇઝેશન સોફ્ટવેર્સ અવેલેબલ છે. સપોઝ આપણે રિસર્ચ કરતા હોઈએ, કોઈ પણ નવી પ્રોડક્ટ બનાવતા હોય તો એનું જે પરફોર્મન્સ છે એ ઘણા બધા પેરામીટર્સ ઉપર ડિપેન્ડન્ટ હોય. તો એ બધા પેરામીટર્સમાંથી કયું પેરામીટર્સ છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, આપણે એનું ઓપ્ટિમાઇઝેશન કરવું હોય ત્યારે આપણે આ ટાઈપના લિનિયર પ્રોગ્રામિંગની જે બધી ટેકનિક્સ છે એનો આપણે યુઝ કરી શકીએ. એ તો આપણે સિમ્પલ યુઝ કરવાના છીએ. તો કે એઝ અ બિઝનેસમેન આનો આપણે ક્યારે યુઝ કરીએ? તો કોઈ પણ બિઝનેસ હોય તેમાં સૌથી ઇમ્પોર્ટન્ટ શું હોય તો કે મેક્સિમમ પ્રોફિટ. તો કે ભાઈ પ્રોફિટ શેના ઉપર ડિપેન્ડ કરે તો કે ઘણી બધી, સપોઝ કોઈ એક કંપની છે અલગ અલગ પ્રોડક્ટ્સ બનાવતી હોય તો એને ડિસિઝન લેવું પડે, ભાઈ આ પ્રોડક્ટ છે એ હું આટલી ક્વોન્ટિટીમાં બનાવીશ, આ છે એ આટલી ક્વોન્ટિટીમાં બનાવીશ, જો એનો આટલો રેટ રાખું તો મને મેક્સિમમ પ્રોફિટ મળે. તો આ બધા શું થયા તો કે કી વેરિયેબલ્સ. બરાબર, તો આના પછી તમે તો કે ડિસિઝન લઈ શકો કે મેક્સિમમ કોસ્ટ, મેક્સિમમ પ્રોફિટ અથવા મિનિમમ કોસ્ટ. સેકન્ડ પ્રોબ્લેમ કેવો હોઈ શકે તો કોસ્ટ ઓફ ધ પ્રોડક્ટ શુડ બી મિનિમમ. જો કોસ્ટ મિનિમમ હોય તો ઓટોમેટિક પ્રોફિટ કેવો હોય? મેક્સિમમ. તો મોસ્ટ ઓફ કેસમાં આપણને બે ટાઈપના પ્રોબ્લેમ્સ મળશે, મેક્સિમમ કોસ્ટ ઓર મેક્સિમાઇઝેશન ઓર મિનિમાઇઝેશન ઓર યુ કેન સે મિનિમમ કોસ્ટ. તો આ બે પ્રકારના પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણે આ ટેકનિક્સનો યુઝ કરીશું. બરાબર, તો અલ્ટિમેટલી શું તો કે વી શેલ લર્ન about some basic concept of linear programming in 2 variables. The most of case માં આપણે variables કેટલા હશે? 2. Okay, suppose you can say x and y. Okay, but in real sense, okay, if you want to solve optimization problem with more than 3 or 4 parameters, then you need computer. It means you have to use programming, coding, okay, to solve the example. So that's why it is called programming. Okay, now linear, it means here we are using linear equation, not quadratic equation, not differential equation, not integral equation. Just we are using simple linear equation. So it is called linear programming. હવે concept clear હશે કે આપણે જે કંઈ પ્રોબ્લેમ સોલ્વ કરીશું એમાં બે વેરિયેબલ હશે અને એનાથી જે આપણે ઇક્વેશન બનાવશું એ કેવું ઇક્વેશન હશે? લિનિયર ઇક્વેશન. અને જો આપણે ઇક્વેશન સોલ્વ કરીએ તો એને શું કહેવાય? તો ધેટ ઇઝ કોલ્ડ સોલ્યુશન ઓફ ઇક્વેશન. અને આપણે એને એ રીતે સોલ્વ કરીએ કે આપણને મેક્સિમમ પ્રોફિટ મળે એટલે કે મેક્સિમાઇઝેશન હોય, કે મિનિમમ કોસ્ટ હોય એટલે કે મિનિમાઇઝેશન હોય. બરાબર, તો એક તો આપણે વિથ 2 પ્રોબ્લેમ્સ, ધેર એપ્લિકેશન ક્યાં એનો યુઝ થશે, એડવાન્ટેજીસ એના શું છે, એના લિમિટેશન્સ શું છે, ફોર્મ્યુલેશન કઈ રીતે થાય, અને મેઇનલી આપણે અહીંયા ગ્રાફિકલ મેથડનો યુઝ કરીશું. તો ઇન ફિલ્ડ જનરલી વી યુઝ કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ. બરાબર, તો અહીંયા આપણે યુઝ કરશું ગ્રાફિકલ સોલ્યુશન. So now clear linear programming. Okay, so first terms of linear programming. તો એ પહેલા આપણે થોડું સમજીએ ભાઈ આ બધી હું વાતો કરું છું ઇન રિયાલિટીમાં હોય શું. તો એક કંપની છે, બરાબર, કઈ કંપની છે તો કે અત્યારે સપોઝ કઈ પણ એક નામ આપી દો, સપોઝ ઇન્સ્ટિટ્યૂટ છે. બરાબર, એને શું કરવું છે તો કે એ બે પ્રોડક્ટ બનાવે છે. શું બનાવે છે તો કે એક છે ને એ ચેર બનાવે છે અને સેકન્ડ છે ને એ ટેબલ બનાવે છે. તો આ ફર્નિચરની કંપની છે, ચેર બનાવે અને ટેબલ બનાવે.
તો ચેર બનાવવી હોય તો એમાં ઘણા બધા ઓપરેશન કરવા પડે, અલગ અલગ મશીનરી જોઈએ. તો એની પાસે બે પ્રકારના મશીન છે, મશીન એ અને મશીન બી. સપોઝ આપણે ચેરની વાત કરીએ તો પેલા પાઇપ હોય, પાઇપને પછી બેન્ડ મારવો પડે, બરાબર. પછી આપણે શું પ્લાયવુડ લેવું પડે, પ્લાયવુડને કટ કરી એની ઉપર લગાવવું પડે. એના માટે અલગ અલગ પ્રકારના મશીન જોઈએ, ઘણા બધા જોઈએ. આપણે જસ્ટ ફોર રેફરન્સ કેટલા લઈએ, એ અને બી, બરાબર. હવે સપોઝ આપણે ચેર બનાવવી હોય તો એ મશીન છે એને આપણે 2 અવર્સ યુઝ કરવું પડે, એની સામે જે બી મશીન છે એ આપણે 6 અવર્સ યુઝ કરવું પડે. હવે જો આપણે ટેબલ બનાવવું હોય તો એ મશીન છે એને આપણે 6 અવર યુઝ કરવું પડે અને બી મશીન છે એને આપણે 3 અવર્સ યુઝ કરવું પડે. હવે સપોઝ આપણે પ્રોફિટની વાત કરીએ તો સપોઝ આપણે ચેર બનાવીએ તો એક ચેર ઉપર આપણને 300 રૂપીઝનો પ્રોફિટ મળે છે અને ટેબલ છે તો ટેબલમાં આપણને 600 રૂપીઝનો પ્રોફિટ મળે છે. હવે જો આપણે આ મશીન એ યુઝ કરવું હોય તો મશીન એ છે એ સિંગલ હોય, એ તો ઘણા બધા પ્રોડક્ટ સાથે કનેક્ટેડ હોય કે જે આપણે અત્યારે કન્સિડર કરતા નથી. તો આપણે એનો મેક્સિમમ યુઝ કરવો હોય તો આપણે એનો મેક્સિમમ યુઝ કરી શકીએ તો કે 12 અવર્સ. 12 અવર્સથી વધારે આપણે એ મશીન યુઝ કરી શકીએ નહીં. એવી રીતે બી મશીન છે તો આપણે મેક્સિમમ કેટલો યુઝ કરી શકીએ તો કે 14 અવર્સ, બરાબર. તો આ શું થયું તો કે યુઝ ઓફ મશીન. તો આ આપણી બધી શું છે, આપણી રિયલ પ્રોબ્લેમ છે રિયલ લાઈફમાં. સપોઝ આપણે ચેર પ્રોડ્યુસ કરીએ છીએ અને ટેબલ પ્રોડક્ટ પ્રોડ્યુસ કરીએ છીએ. તો ચેર પ્રોડ્યુસ કરવા માટે એ ઉપર આપણે 2 અવર્સ વર્ક કરવું પડે, બી ઉપર 6 અવર વર્ક કરવું પડે. ટેબલ પ્રોડ્યુસ કરવા માટે એ ઉપર 6 અવર અને બી ઉપર 3 અવર્સ કામ કરવું પડે. અને જો આપણે ચેર પ્રોડ્યુસ કરીએ તો 300 રૂપીઝનો અને ટેબલ પ્રોડ્યુસ કરીએ તો 600 રૂપીઝ પર પીસ આપણને પ્રોફિટ થાય, બરાબર. તો આપણે મેક્સિમમ પ્રોફિટ, આપણો ટાર્ગેટ શું છે તો કે પ્રોફિટ કેવો હોવો જોઈએ તો કે મેક્સિમમ. તો કે મેક્સિમમ પ્રોફિટ માટે કેટલી ચેર બનાવવી જોઈએ અને કેટલા ટેબલ બનાવવા જોઈએ, આ આપણો પ્રોબ્લેમ છે. કેટલી ચેર બનાવવાની અને કેટલા ટેબલ બનાવવા. તો આ આપણો શું થયું, આપણો રિયલ લાઈફ એક્ઝામ્પલ. આ એક્ઝામ્પલ સોલ્વ કરવા માટે આપણી પાસે આન્સર હોવો જોઈએ કે મેક્સિમમ પ્રોફિટ જો આપણે કરવું હોય તો સી તો કે આટલી ચેર રોજની બનાવવી જોઈએ અને આટલા ટેબલ રોજના બનાવવા જોઈએ. So that is our target. Okay. So now we will learn various terms of linear programming and we will apply linear programming to solve this example, automatically solve this problem. So we will get the idea about the linear programming. Okay. So now you can see, આપણે suppose company નો main target શું છે તો કે to produce number of chairs and number of table. Suppose, so first set, suppose company produce X number of chair and Y number of table. X number of chair, Y number of table. બરાબર. તો કે X chair પ્રોડ્યુસ કરશે અને Y ટેબલ પ્રોડ્યુસ કરશે. તો એને પ્રોફિટ કેટલો થશે તો કે પ્રોફિટ માટે આપણે ઇક્વેશન લખીએ કે જો એક ચેર બનાવે તો કેટલો પ્રોફિટ થાય 300 રૂપીસ અને X ચેર બનાવે તો કેટલો પ્રોફિટ થાય તો યુ કેન સે 300X. બરાબર. એક ટેબલ બનાવે તો 600 રૂપીસ, વાય ટેબલ બનાવે તો વાય, તો 600 ઇન્ટુ વાય. બધાને પૂછીને આપણે વ્યવસ્થિત લખીએ. કેટલો બનશે તો કે 600 વાય. આ આપણું શું થયું તો કે આપણું થયું ઓપ્ટિમાઇઝેશન ફંક્શન, બરાબર. અને આ પ્રોફિટ હંમેશા કેવો હોય તો કે મેક્સિમમ. આને કહેવાય ઓપ્ટિમાઇઝેશન ફંક્શન. આપણો ટાર્ગેટ શું છે તો કે ફાઇન્ડ આઉટ ધ ક્વોન્ટિટી x and y, it means number of chairs and number of table. Because of that we will get maximum profit. હવે આ ડિસાઈડ કરવું હોય તો શેના ઉપરથી ડિસાઈડ થાય તો કે ચેક કરવું પડે કે ભાઈ જે આપણે મશીન એ છે એનો આપણે કેટલો યુઝ કરી શકીએ, મશીન બી નો કેટલો યુઝ કરી શકીએ. એના માટે આપણે ઇક્વેશન બનાવવા હોય તો કઈ રીતે ઇક્વેશન બને તો કે ચલો આપણે ફર્સ્ટ ઇક્વેશન બનાવવાની કોશિશ કરીએ. તો કે સપોઝ મશીન એ માટે લખીએ તો કે આપણે એક ચેર બનાવીએ તો કેટલા અવર્સ મશીન યુઝ થાય તો કે 2 અવર્સ. આપણે તો કેટલી ચેર બનાવીએ છીએ x ચેર, તો મશીન એ કેટલું યુઝ થશે તો કે 2x અવર. જો આપણે એક ટેબલ બનાવીએ તો મશીન એ કેટલું યુઝ થાય તો કે 6 અવર. આપણે તો કેટલા ટેબલ બનાવીએ છીએ તો કે y, બરાબર. તો 2x અને 6y આ ચેર માટે યુઝ થશે, આ ટેબલ માટે યુઝ થશે અને બંનેને કમ્બાઈન કરીએ તો આખા દિવસમાં આટલા અવર્સ
machine A use થાય. Okay, so now what the limitation is? So maximum you can use it for 12 hours. It means utilization should be 12 hours, but that is maximum. So here we have to use either less than or equal to. એટલે કે ચેર અને ટેબલ બનાવવા જે આપણે અવર્સ હોય એ કા 12 હોય અથવા 12 કરતા કેવા હશે ઓછા. It means maximum 12 hours. So 2x plus 6y should be less than 12. So this is the constraint for machine A. Similar constraint we can write for machine B. So for machine B, 6 hours for chair. So we can write 6 hours for one chair. So 6x for x number of chair. 3 hours for one table. 3y for total number of table. And again, it should be less than equal to 14 because maximum we can use this machine for 14 hours. It means so one constraint, you can say constraint or restriction. અને મશીન B નું restriction છે અને મશીન A નું restriction છે. તો મશીન A માટે આપણને એક ઇક્વેશન મળ્યું અને મશીન B માટે આપણને એક ઇક્વેશન મળ્યું. આ ઇક્વેશન છે કે ઇનઇક્વેશન છે? So it is inequation. Okay, because less than equal to. So these two are called constraint, or you can say restriction. Constraint or restriction. Okay, so this 300x plus 600y, so that is our objective function. Okay, 6x plus 2x plus 6y, 6x plus 3y, so these two are the constraint. હવે સપોઝ આપણે ચેર બનાવી હોય તો ચેર અને x અને y, તો ચેર કેટલી હોઈ શકે? કે ચેર -1 હોઈ શકે? ના હોઈ શકે. તો કે ચેર કેટલી હોઈ શકે? તો કે ઓલવેઝ કેવી હશે? તો કે પોઝિટિવ, ગ્રેટર ધેન 0 ઓર equal to 0. Okay, so y greater than 0 or equal to 0. Okay, x greater than 0 equal to 0 y એટલે કે આપણે ચેર બનાવશું અથવા ચેર નહીં બનાવીએ તો આને શું કહેવાય? અગેન રિસ્ટ્રિક્શન, બટ આને કહેવાય નોન નેગેટિવ રિસ્ટ્રિક્શન. નોન નેગેટિવ રિસ્ટ્રિક્શન. તો આ બધા આપણા શું બન્યા? તો કે આ બધા ટર્મ્સ છે. ઓકે, ઓપ્ટિમાઇઝેશન ફંક્શન, constraint, or you can say restriction, non-negative constraint, non-negative restriction. આપણને શું કહેવું હશે? તો હંમેશા આ રીતે ડેટા આપ્યો હશે. એ વર્બલ ફોર્મમાં હોઈ શકે, ટેબલ ફોર્મમાં હોઈ શકે. જો વર્બલમાં હોય તો પહેલા આ રીતે ટેબલ બનાવો, ટેબલ ઉપરથી તો કે આ બધા ઇક્વેશન લખો અને ઇક્વેશનને સોલ્વ કરો. જો આ ઇક્વેશન જોવો તો કેવું છે? 2x + 6y, 6x + 3y, તો કેવું છે? લિનિયર ઇક્વેશન. તો આ કોઈ પણ ઇક્વેશન આપણે સોલ્વ કરવા હોય તો આપણે we can use various technique, but here we will prefer graphical method. તો આ એનું શું થયું? સોલ્યુશન ઓફ ઇક્વેશન. ક્લિયર થઈ ગયું હશે કે કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય, સાવ સિમ્પલ પ્રોબ્લેમ હશે, પહેલા તો આપણે એને બરાબર અન્ડરસ્ટેન્ડ કરવાનો, ત્યાર પછી આપણે ટેબલ બનાવવાનું, ત્યાર પછી ઇક્વેશનમાં કન્વર્ટ કરવાનું, ઇક્વેશન કરી અને એને સોલ્વ કરવાનું, સોલ્વ કરીને પછી ઓપ્ટિમાઇઝ કરવાનું, આઈધર ફોર મેક્સિમમ પ્રોફિટ ઓર ફોર મિનિમમ કોસ્ટ, અથવા આપણને જે પૂછ્યું હોય એ માટે આપણે સોલ્વ. ક્લિયર? તો આ શું હતું? તો કે બેઝિક આઈડિયા, રિયલ કેસ એક્ઝામ્પલ. તો આપણે વન બાય વન હવે આપણે અલગ અલગ ટર્મિનોલોજી આપણે અન્ડરસ્ટેન્ડ કરીશું, બરાબર? પણ મોર ઓર લેસ મેં તમને જે સમજાવ્યું એ જ પાછું રિપીટ. ઓકે, so now the term programming, એટલે આપણે જે કોમ્પ્યુટરમાં કોડિંગ કરીએ એને આપણે શું કહીએ છીએ? પ્રોગ્રામિંગ. The term programming means planning and refers to a process of determining a particular program. આપણે એક્ચ્યુઅલી શું કરીએ તો કે જ્યારે આપણે રિયલ સેન્સમાં બિઝનેસ કરીએ અથવા કંઈ પણ રિસર્ચ કરીએ તેનું આપણે શું કરીએ? આખું પ્લાનિંગ કરી અને પછી આપણે એને શું કરીએ છીએ? પ્રોગ્રામિંગ. So it is called planning and refers to the process of determining a particular program. પછી આપણે એ જ સિક્વન્સમાં બધું ફોલો કરીશું. સપોઝ આપણે ખબર પડી કે આટલી ચેર બનાવવાની, આટલા ટેબલ બનાવવાના, પછી આપણે રોજ એ જ કામ કરીશું, પછી આપણે મગજ હલાવશું નહીં. એટલે કે ઇન્ડસ્ટ્રી સ્ટાર્ટ કરશું એ પહેલા આપણે ઘણા બધા પેરામીટર્સ વિચારી અને આપણે બધા ડિસિઝન લેશું, બરાબર? જેમ કે આપણે અત્યારે સપોઝ JEE અથવા નીટ એક્ઝામ આપવાની છે તો એને ધ્યાનમાં રાખીને આપણે અત્યારે આપણી સ્ટ્રેટેજી લોકડાઉન પ્રમાણે શું કર્યું? ચેન્જ કર્યું.
અલ્ટિમેટલી આપણો ટાર્ગેટ શું છે? મેક્સિમમ માર્ક ઇન JEE, NEET or board examination. So that is optimization function. Constraint, તો કે constraint ઘણી બધી છે. તો કે ભાઈ હવે ઘરે વાંચવું કંટાળો આવે છે, સ્કૂલે જવાતું નથી, બરાબર, મમ્મી પપ્પા બહાર નીકળવા દેતા નથી, અને આ રીડિંગ કરવું તો કે 11th નું અઘરું પડે છે, 12th નું વિડીયો જોઈને થાકી ગયા. તો આ બધી શું છે? કન્સ્ટ્રેન્ટ. નોન નેગેટિવ કન્સ્ટ્રેન્ટ, તો કે માર્ક તો 0 હોઈ શકે નહીં, બરાબર, 0 કરતા ઓછા, તો કે નો, that is non negative. Okay, so now objective function already we have discussed. That is the main heart, કે જે આપણું મેઇન ફોકસ જ ત્યાં છે, કે એ જ આપણું ઓબ્જેક્ટિવ છે, મેક્સિમમ profit or minimum cost. So linear function which is to be optimized is called objective function. બરાબર, આપણા કેસમાં જે હતું એ constraint or you can say restriction, condition of the problem expressed as simultaneous equation or inequalities are called constraint or restriction. તો આ બધી સિચ્યુએશનમાંથી આપણે જે પ્રોબ્લેમ ફાઇન્ડ કરીએ અથવા એનું જે સોલ્યુશન ફાઇન્ડ કરીએ, બરાબર, તો અત્યારની સર્કમસ્ટન્સીસ છે એ રહેવાના જ છે. આપણે એમાંથી મેક્સિમમ માર્ક્સ કઈ રીતે બનાવી શકીએ, એની સ્ટ્રેટેજી જો આપણે પરફેક્ટ બનાવી શકીએ તો આપણને ખબર પડી જાય કે આપણે હવે પ્રોગ્રામિંગ આપણને આવડી ગયું છે, આપણને પ્લાનિંગ આપણને આવડી ગયું છે. So that's why what we are doing. So non-negative constraint always greater than equal to 0. So variable applied in the objective function of linear programming problem are always non-negative. Okay, x and y negative હોઈ શકે નહીં. The inequalities which represent such constraint are called non-negative constraint. કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો એમાં શું હશે? તો કે નોન નેગેટિવ કન્સ્ટ્રેન્ટ હશે, કન્સ્ટ્રેન્ટ હશે અને ઓબ્જેક્ટિવ ફંક્શન હશે. તો આ જ સ્ટેપ્સમાં આપણે બધા એક્ઝામ્પલ સોલ્વ કરીશું. તો સૌથી પહેલું સ્ટેપ, આઈડેન્ટિફાઈ ધ ઓબ્જેક્ટિવ ફંક્શન. સેકન્ડ, constraint or restriction. Identify it and write down the equation. Then identify non-negative constraint. Okay, and after that, now solve the equations. So now basic variables, આવા જે બધા variables હશે, બરાબર, એમાં તો કે m variables associated with column of m by n non-singular matrix which may be different from 0 are called basic variable. આપણે જેટલા વેરિયેબલ કન્સિડર કરીએ એ બધા વેરિયેબલ્સ કેવા હશે? તો કે બેઝિક વેરિયેબલ્સ. પણ એ કેવા હોય છે? તો કે નોન ઝીરો હોય એ બધા શું થાય? બેઝિક વેરિયેબલ. તો આપણે વેરિયેબલ્સ બધા લખી નાખ્યા, હવે આપણે શું કરવાનું? તો કે એને સોલ્વ કરવાનું છે. તો નેક્સ્ટ પાર્ટ ઇઝ સોલ્યુશન. આપણને ખબર પડી જોઈએ કે ભાઈ x કેટલા અને y કેટલા. તો સોલ્યુશન માટે શું? તો કે આ એના માટે છે, તો કે બેઝિક સોલ્યુશન. તો સોલ્યુશન ઇન વિચ વેક્ટર associated to m variables are linear and the remaining n minus m variables are 0 is called basic solution. તેમાં constraint ઘણી બધી હશે, એના solution પણ ઘણા બધા હશે, બરાબર. તેમાં અમુક variables છે એ 0 હશે અને બાકીના variables છે એ 0 હશે નહીં. તો જે 0 ના હોય એવા m variable હશે અને 0 ના હોય એવા n minus m variable હશે. અને એ જે આન્સર મળશે એને કહેવાય basic solution. So basic solution is called degenerate basic solution if at least one of the basic variable is 0. આપણે જે આઈડેન્ટિફાઈ કર્યા હતા, સપોઝ 3 4 5 વેરિયેબલ્સ, એમાંથી કોઈ પણ એક વેરિયેબલ્સ જો 0 હોય, if at least one of the basic variable is 0, બરાબર, તો એને કેવું કહેવાય? degenerate solution. And basic solution is called non degenerate if none of the basic variable is 0. આપણે 5 એઝ્યુમ કર્યા હોય અને 5 માંથી એક પણ 0 ના હોય તો એને કેવું કહેવાય? નોન ડિજનરેટ સોલ્યુશન. અને જો એટલીસ્ટ એક પણ 0 હોય તો એને કેવું કહેવાય? ડિજનરેટ સોલ્યુશન. આનો આપણે ક્યારે યુઝ કરીશું નહીં. જનરલી આપણે યુઝ કેવો કરશું? તો કે ફિઝિબલ સોલ્યુશન. તો સેટ ઓફ વેલ્યુઝ ઓફ ધ વેરિયેબલ which satisfy the set of constraint of linear programming problem is called feasible solution. તો જ્યારે આપણે બે ઇક્વેશન આપણે જે બનાવ્યા હતા, બરાબર, એ બે ઇક્વેશનને સોલ્વ કરવા માટે આપણને ઘણા બધા આન્સર્સ મળશે. સપોઝ 15 to 20 આન્સર મળ્યા, બરાબર. તો જે સેટિસ્ફાઈ કરે એ બધા આન્સરને શું કહેવાય? તો કે ફિઝિબલ સોલ્યુશન. So which satisfy the set of constraints of linear programming is called
ફિઝિબલ સોલ્યુશન. તો બધા સોલ્યુશન છે એ પોસિબલ છે, પણ આપણો તો મેઇન એમ શું છે? ઓપ્ટિમાઇઝેશન. તેમાંથી કોઈ પણ એક સોલ્યુશન અથવા એક કરતા વધારે સોલ્યુશન કેવા હશે? ઓપ્ટિમાઇઝ સોલ્યુશન. તો ઓપ્ટિમમ સોલ્યુશન, a feasible solution for which the objective function is minimum or maximum is called optimum solution. બરાબર? તો આપણે સપોઝ 10 સોલ્યુશન મેળવ્યા, એમાંથી કોઈ પણ એક સોલ્યુશન એવું હશે કે આ મેક્સિમમ હોય કે મિનિમમ હોય, અને આપણો ટાર્ગેટ જો મેક્સિમમ પ્રોફિટ હોય તો જે મેક્સિમમ જેમાં મળે એ આપણું શું થયું? ઓપ્ટિમમ સોલ્યુશન. તો ઘણા બધા સોલ્યુશનમાંથી આપણે એક સિલેક્ટ કરશું, that is called optimum solution. So when you solve, you have to prepare the graph. So in the graph, you have to draw one line. That line is called iso-profit line. બરાબર? તો આ iso-profit, iso નો મતલબ શું થાય? તો કે પ્રોફિટ કેવો હશે? એક સરખો છે. બરાબર? તો સપોઝ કોઈ પણ એક લાઈન ડ્રો કરીએ તો કે લાઈન ડ્રોન ઇન જ્યોમેટ્રિકલ એરિયાઝ ઓફ ફિઝિબલ રિજિયન. સપોઝ આપણે સપોઝ આનું સોલ્યુશન ફાઇન્ડ કર્યું તો આપણને એક આવો રિજિયન મળ્યો. આમાં આપણે કોઈ પણ એક લાઈન ડ્રો કરીએ તો આ લાઈન ઉપર શું કરશે? તો કે આપણું z ફંક્શન હતું. z કયું હતું? તો કે 3x + 4y. તો કે આ ફંક્શન છે એ આખી લાઈન ઉપર સેટિસ્ફાઈ કરે. તો એનો મતલબ કે આ લાઈન ઉપર તમે કોઈ પણ પોઈન્ટ સિલેક્ટ કરો તો એ વખતે તમને પ્રોફિટ મળશે. એ કેવો મળશે? તો કે મેક્સિમમ. પણ આપણે હંમેશા કેવો એરિયા લેવાનો? તો કે આ ફિઝિબલ રિજિયનની અંદર જે હોય એટલો. તો કે આપણે આટલો પોર્શન જ આપણે લઈ શકીએ. આ બહારનું છે એ આપણે લઈ શકશું નહીં. બરાબર? તો આ શું થયું? આઇસોપ્રોફિટ લાઈન. So a line drawn in the geometrical area of feasible region of L.P.P for which objective function remains constant at all point lying on the line is called isoprofit line. આ લાઈન ઉપર કોઈ પણ સોલ્યુશન એ બધા શું હશે? સોલ્યુશન. કારણ કે દરેક વખતે કેવું હશે? ઓપ્ટિમમ સોલ્યુશન. બરાબર? તો that is called isoprofit line. અને જો મિનિમાઇઝ હોય, if the objective function is to minimize, then this line are called iso-cost line. એટલે કે આ લાઈન ઉપર કોઈ પણ પોઈન્ટ સિલેક્ટ કરશું તેની કોસ્ટ કેવી આવશે? સેમ, because z is equal to 3x plus 4y. આને કહેવાય iso-profit or iso-cost line. The next, so you can see all these are the feasible solution. So now you can see in the first case, you can see the same. એનો મતલબ કે આમાં કોઈ પણ એક પોઈન્ટ લઈએ તો દરેક જગ્યાએ સોલ્યુશન છે એ પોસિબલ છે. આ સર્કલમાં દરેક જગ્યાએ સોલ્યુશન છે એ પોસિબલ છે. જ્યારે અહીંયા તો કે આ પોર્શનમાં આ જે પોર્શન છે એ પોર્શનમાં સોલ્યુશન પોસિબલ નથી. જ્યારે અહીંયા પણ આ પોર્શનમાં સોલ્યુશન પોસિબલ નથી. બરાબર? આ શું થયું? કોન્વેક્સ સેટ. આને શું કહેવાય? કોન્વેક્સ સેટ. So in the linear programming problem, feasible solution is generally a polygon in the first quadrant. Why first quadrant? Because x and y both are always positive. So first quadrant, અને આ જે બનશે એ કેવો બનશે? પોલિગોન. એને શું કહેવાય? કોન્વેક્સ સેટ. એટલે કે આમાં કોઈ પણ પોઈન્ટ આપણે લઈએ, સપોઝ આપણે જનરલ કેસમાં લઈએ કે કોઈ પણ પોઈન્ટ, તો એ દરેક પોઈન્ટ શું બતાવશે? એનું સોલ્યુશન. આ દરેક સોલ્યુશન છે એ ફિઝિબલ સોલ્યુશન છે. પણ એમાં મેક્સિમમ ક્યાં હોઈ શકે? તો કે આ મિનિમમ વેલ્યુ હોઈ શકે, આ કેવી હોઈ શકે? મેક્સિમમ વેલ્યુ હોઈ શકે. અથવા દરેક પોઈન્ટ ઉપર વેલ્યુ ફાઇન્ડ કરવામાંથી કોઈ પણ એક પોઈન્ટ કેવો હશે? ત્યાં મેક્સિમમ હશે, આ કેવો હશે? મિનિમમ. એવી રીતે અહીંયા પણ એક મેક્સિમમ, એક મિનિમમ. આને શું કહેવાય? કોન્વેક્સ સેટ. બરાબર? So this polygon is convex. It means if two points of polygon are connecting by a line, then the line must be inside to the polygon. અને કોન્વેક્સ સેટ ક્યારે કહેવાય? કે સપોઝ આપણે કોઈ પણ બે પોઈન્ટ સિલેક્ટ કરીએ, આ પોઈન્ટ સિલેક્ટ કર્યો અને આ બે પોઈન્ટ સિલેક્ટ કર્યો, એના જે પોઈન્ટ મળ્યા એ લાઈન જોઈનિંગ કરીને જેટલા પોઈન્ટ મળે એ જો દરેક પોઈન્ટ, if these points are within the region, then it is called convex. Suppose આપણે કોઈ પણ બે પોઈન્ટ લઈએ. So now all these points of lines are within the region. It means it is called convex. But now here you can see on this line, okay, આ જે પોર્શન છે આ પોર્શન, બરાબર? સપોઝ અલગ કલર યુઝ કરીએ તો આ જે પોર્શન એના છે પોઈન્ટ, આ પોઈન્ટ છે એ રિજિયનમાં નથી, તો આને કોન્વેક્સ કહેવાય નહીં. So it is not convex set. સેમ અહીંયા આપણે કન્સિડર કરીએ, અહીંયા આપણે લાઈન બનાવીએ તો આ જે પોઈન્ટ છે આની વચ્ચેનો રિજિયન,
So this is not included within the region, so it is not convex set. પણ અહીંયા તો કે આ convex set, I શું આવશે convex set, convex set, convex set, convex set. So this is called convex. Clear? So convex set, દરેક point line draw કરીએ તો શેમાં હોવા જોઈએ? Okay, within the region. Okay, now mathematical formulation of linear programming problem. બરાબર? હવે ખરેખર આપણે mathematical formulation કઈ રીતે કરવું એના બધા steps છે. Already we have understand it. Now I will just give you the brief idea. So there are mainly 4 steps in mathematical formulation of linear programming problem as mathematical model. So already we have discussed. So we will discuss formulation of those problems which involve only 2 variables. આપણે જેટલા કન્સિડર કરશું વેરિયેબલ કેટલા હશે? only 2 variables. So now first take decision or identify the decision variable. Maximum profit, minimum cost. તો સૌથી ઇમ્પોર્ટન્ટ કયા બે પેરામીટર્સ છે એને આઈડેન્ટિફાઈ કરો છો? આઈડેન્ટિફાઈ decision variables and assign symbol x and y to them. આપણે number of chairs and number of table એના માટે શું યુઝ કર્યું હતું? x and y. So these decision variables are those quantities whose values we wish to determine. આપણે જે find કરવાનું કીધું એ જ આ variables હશે. So first identify decision variables. Okay, then from the description identify the constraint. So identify the set of constraint, or you can say restriction, and express them as linear equations or inequations. એટલે જો less than આવે, equal to આવે, greater than આવે તો શું આવશે? equations or inequation in terms of decision variable. These constraints are the given conditions. Okay, તો constraint મળી જાય પછી શું હોય તો કે non negative constraint. So identify the objective function, okay, and express it as a linear function of decision variable. આપણે શું ડિસાઈડ કર્યું તો કે z is equal to okay maximum profit, એના માટે હતું એ, so that is objective function, maximum profit or minimum cost. So it might take the form of maximizing profit or production or minimizing the cost. Okay, and add non-negative restriction. Non-negative restriction. So on decision variables, as it is a physical problem, so negative values of decision variables have no valid interpretation. If I say I will produce -5 chair, કેમ થાય? Okay, I will produce 0 chair, so that is possible. So non-negative restriction. બરાબર? તો profit તો કે નેગેટિવ હોઈ શકે, બરાબર, પણ decision variables x and y, those cannot be negative. Clear? તો અત્યાર સુધીની થિયરી આઈ હોપ ક્લિયર થઈ ગઈ હશે. હવે આપણે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું. એક્ઝામ્પલનો ડેટા આ દેખાય છે એવડો હશે અથવા આનાથી થોડોક મોટો હશે, નાનો ક્યારેય હશે નહીં. બરાબર? તો આ ડેટા આપણને આપ્યો હશે, આપણે શું કરવાનું છે તો કે આપણે 3 સ્ટેપમાં આખું ચેપ્ટર આપણે લર્ન કરીશું. ઓકે, ફર્સ્ટ સ્ટેપમાં આ ડેટા ઉપરથી આપણે ઇક્વેશન્સ બધા લખીશું. બરાબર? સેકન્ડ સ્ટેજમાં તમને ઇક્વેશન હું આપીશ, ઇક્વેશન ઉપરથી સોલ્યુશન તમારે બનાવવાનું છે. બરાબર? તો એક્ઝામ્પલ પૂછાય તો ક્યારેક તમને ખાલી ઇક્વેશનમાં પૂછશે, ક્યારેક ઇક્વેશન આપીને એનું સોલ્યુશન પૂછશે, અને ઘણી વખત ડેટા આપશે એટલે કે આ રીતે આખું ડિસ્ક્રિપ્શન આપશે અને એનું સોલ્યુશન પૂછશે. સો ધેટ ઇઝ અવર થર્ડ પાર્ટ. અને જો કોમ્પિટિટિવ એક્ઝામમાંનો ક્વેશ્ચન હશે તો એકદમ ટ્રિકી ક્વેશ્ચન હશે. બરાબર? તો લેન્થીની જગ્યાએ કેવો હશે? ટ્રિકી. પણ બોર્ડમાં જે ક્વેશ્ચન હશે બધા કેવા હશે? આ ટાઈપના જ ક્વેશ્ચન હશે. તો તમારે પેરેલલ હવે ટેક્સ્ટ બુક પણ સાથે કરવાની છે. Okay, so now let us start. So factory produces 2 products, P1 and P2. તો માઇન્ડમાં બધા ડેટા સેટ કરવાના અને એ પ્રમાણે શું બનાવવાનું તો કે એ પ્રમાણે ટેબલ બનાવવાનું. બરાબર? આમાં ટેબલ છે ને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમે જેવું પરફેક્ટ ટેબલ બનાવશો તો તમારો એક્ઝામ્પલ કેવો હશે? ઇઝીલી સોલ્વ થઈ જશે. બરાબર? So each of product
P1. So there are two products, P1 and P2. Requires 2 hours for molding, 3 hours for grinding, and 4 hours for polishing. So there are two products, P1 and P2. So there are three operations. One is molding, second one is grinding, and third one is polishing. Okay, so now for product P1, okay, so 2 hours required for molding, 3 hours for grinding, and 4 hours for polishing. Okay, product P2 requires 4 hours for molding, so 4 hours for molding, 2 hours for grinding, so 2 hours for grinding, and 2 hours for polishing, so 2 hours for polishing. So I have converted description into table. Okay, so the factory has molding machine available for 20 hours. So now you can see molding machine. So that is maximum hours. You can write maximum hours. So that is maximum hours, that is 20 hours. Grinding machine for 24 hours. So grinding machine for 24 hours. And polishing machine available for 13 hours. So this polishing maximum availability 13 hours. The profit of rupees 5 per unit of P1. You can say profit rupees 5 and rupees 3 for rupees 3 for product P2. The factory can sell all that is produces. તો જેટલું આપણે પ્રોડક્શન કરશું એ બધું આપણે વેચી શકશું. ઓકે, so formulate the problem using a linear programming problem to maximize profit. તો આપણને ખબર પડી ગઈ આપણું ઓબ્જેક્ટિવ ફંક્શન શું છે? મેક્સિમાઇઝેશન. ક્લિયર? આપણું ઓબ્જેક્ટિવ ફંક્શન શું છે? મેક્સિમાઇઝેશન. બરાબર? તો સૌથી પહેલું કામ શું કરવું પડે? તો કે આઈડેન્ટિફાઈ decision variables. તો decision variables માં આપણે શું decision લેવાનું છે? તો કે પ્રોડક્ટ P1 વધારે બનાવી કે P2 વધારે બનાવી. આપણે નોર્મલ કેસમાં જોઈએ તો આપણને એવું લાગે કે આમાં 5 રૂપિયાનો પ્રોફિટ છે, આમાં 3 રૂપિયાનો પ્રોફિટ છે, તો નેચરલી પ્રોડક્ટ P1 વધારે બનાવવી જોઈએ, P2 છે એ ઓછી બનાવવી જોઈએ, પણ એવું જરૂરી નથી. બરાબર? તો આપણે decision variable તો કે આપણે એઝ્યુમ કરીએ તો કે એઝ્યુમ x ક્વોન્ટિટી આપણે P1 પ્રોડક્ટ બનાવીએ અને y ક્વોન્ટિટી આપણે શું બનાવીએ? P2 બનાવીએ. તો આ શું થઈ ગયા? decision variables, that is x and y. That is our first step. Okay, now second step, identify the constraint. Okay, and before that you can identify the optimization function. Optimization function માટે આપણે શું યુઝ કરશું? તો કે z શું છે? તો કે અહીંયા આપણો ટાર્ગેટ છે maximum profit. maximum profit. તો મેક્સિમમ પ્રોફિટ ક્યારે મળે? તો કે જો આપણે એક P1 પ્રોડક્ટ બનાવીએ then profit is ₹5 અને જો આપણે x પ્રોડક્ટ બનાવીએ તો પ્રોફિટ કેટલો આવશે? કે 5x. આપણે એક પ્રોડક્ટ બનાવીએ તો ₹3, તો y પ્રોડક્ટ બનાવીએ તો કેટલો આવશે? કે 3y. So this function is called optimization function. This function is called optimization function. So always first you can write down optimization function. Clear? Our next is write down constraint. So now constraints are, so for product P1 we are using three processes I can say, that is molding, grinding and polishing. Okay, so now molding machine is available for maximum 20 hours. It means if I will produce P1 product of 1, okay, then I can use molding machine for 2 hours. If I will produce P2 product, then I can use molding machine for 4 hours. But I am manufacturing X P1 product and Y P2 product. Okay, so maximum availability of molding machine. So if I will produce X product of P1, then utilization of molding machine I can say that is 2x. If I will produce Y product of P2, then utilization of molding machine I can say that is 4y.
and total utilization, that is 2x plus 4y, but I cannot use molding machine for more than 20 hours. It means it should be less than equal to 20. So this is our first constraint. Okay, similarly for grinding I can write second constraint. So maximum, so I can say 3x for x p1 product, 2y for p2 product, and when I will combine both, then maximum I cannot use it for more than 24 hours. Okay, similarly for polishing, okay, so for p1 product I can use it for 4x hours, for p2 product I can use it for 2y hours, and total cannot be greater than 13. Okay, so all these are called constraint, or I can say constraint equations. Okay, so optimization function અને કહેવાય constraint equation. Okay, and last, identify non-negative constraint. So non-negative constraint, the non-negative constraint, how many p1 product we want to produce, that is x. It means x. So now I can write, so x should be greater than equal to 0. Y should be greater than equal to 0. So now you can see this is non-negative. Okay. So now this is first part of the problem, that is called mathematical formulation. Now અત્યારે આપણે શું કરીએ ખાલી formulate the problem. જો તમને એમ કહે કે formulate the problem, તો ખાલી આપણે આટલું જ લખવાનું. બરાબર, સોલ્વ કરવાનું કે તો આના પછીનો નેક્સ્ટ સ્ટેપ આવે. અત્યારે આપણે શું કરીએ ખાલી ફોર્મ્યુલેટ શીખીએ. આપણે અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમ્સ છે એ ફોર્મ્યુલેટ કરશું, પછી આ જ ડેટાને આપણે શું કરશું, તો કે આ જ ટાઈપના ડેટાને આપણે સોલ્વ કરીશું. So now clear? So first step, identify decision variable. Second, draw the table. From the table, formulate constraint. Okay, identify maximization or optimization function. Okay, and last, non-negative constraint. Clear? So I am sure you can solve any example, but here you have to focus on given condition. Okay, so you have to understand it very well. Okay, ખાલી એક સામાન્ય વાતમાં જો સામાન્ય ભૂલ કરશો તો એ આન્સર કેવો થઈ જશે, ચેન્જ થઈ જશે. Okay, so now let us try another example. Okay, you can do it by yourself. So just pause the video and you can start the solution of the example if you want. Okay, so now a toy company manufactures two type of doll, a basic version of doll A and deluxe version of doll B. So now you can see product. So there are two product, A and B. Each doll of type B takes twice as long to produce as one of type A. Okay, each doll of type B takes twice as long to produce as one of the type A. Suppose આપણે type A produce કરીએ અને type B produce કરીએ, તો type B takes twice as long to produce as one of the type A. તો આમાં સપોઝ આને જેટલો ટાઈમ લાગતો હોય A, એના કરતા B માં કેટલો ટાઈમ લાગશે, એના કરતા ડબલ ટાઈમ લાગશે. બરાબર, તો આને સપોઝ જે ટાઈમ લાગશે એના કરતા આમાં કેટલો હશે, ડબલ. બરાબર, આને આપણે સપોઝ અહીંયા અંડરલાઈન કરીને રીતે રાખ્યું કે twice as long as to produce type. The company would have time to make a maximum of 2000 per day if it produces only the basic version. જો આપણે ખાલી બેઝિક વર્ઝન પ્રોડ્યુસ કરીએ તો મેક્સિમમ કંપની કેટલું પ્રોડ્યુસ કરી શકે, તો કે મેક્સિમમ 2000 પ્રોડક્ટ છે એ ખાલી કંપની છે એ પ્રોડ્યુસ કરી શકે. બરાબર, એટલે ખાલી સપોઝ આપણે બેઝિક વર્ઝન જ પ્રોડ્યુસ કરીએ તો કેટલા પ્રોડ્યુસ થશે, 2000. બરાબર, પણ જો આપણે A અને B એટલે કે બેઝિક અને ડિલક્સ વર્ઝન બંને ડેવલપ કરીએ તો 2000 થશે, તો કે નહીં, તો કે એના કરતા કેવા થશે, ઓછા. શું કામ, તો કે A કરતા B માં ટાઈમ કેવો જોઈએ, વધારે જોઈએ. તો બંને મિક્સ કરશું તો મેક્સિમમ આપણે પ્રોડ્યુસ કરી શકીએ નહીં. ઓકે,
So if it produces only the basic version, the supply of plastic is sufficient to produce $1,500 per day. Both A and B combined. એટલે કે A અને B કમ્બાઈન કરીને આપણે જેટલી પ્રોડક્ટ પ્રોડ્યુસ કરીએ એમાં જે પ્લાસ્ટિક મટીરિયલ જોઈએ મેક્સિમમ પ્લાસ્ટિક કેટલું આવે તો કે $1,500 પર ડે. મેક્સિમમ આપણને આટલું પ્લાસ્ટિક મળે. The deluxe version requires a fancy dress of which there are only 600 per day available. તો ડિલક્સ વર્ઝન છે એમાં ડ્રેસિંગ જોઈએ કેવું જોઈએ તો કે બાર્બી ડોલ પરફેક્ટ હોવી જોઈએ. તો કે એનું મેક્સિમમ ડ્રેસિંગ તો કેટલું હોય તો કે પર ડે 600 પર ડે અવેલેબલ. If company makes profit of ₹3 and 5 per doll respectively for doll A and doll B, તો 3 અને 5 રૂપિયાનો પ્રોફિટમાં શું પણ એવું જરૂરી નથી. બરાબર. તો A ઉપર કેટલો પ્રોફિટ મળે ₹3, B ઉપર કેટલો મળે તો કે ₹5. So how many of each should be produced per day in order to maximize profit? So how many each should be produced? So it means આપણો પ્રોબ્લેમ શું છે તો કે number of તો કે x અને y. બરાબર. તો કે મેક્સિમમ પ્રોફિટ તો કે હવે આમાં ટેબલ બનાવવા વગર આપણે જો સોલ્વ કરવું હોય તોય કરી શકીએ. તો કે આપણે સપોઝ પ્રોફિટ માટે શું યુઝ કરતા હતા તો કે z કેટલી a પ્રોડ્યુસ કરશું આપણે x અને b પ્રોડ્યુસ કરશું તો કે y. બરાબર. તો x ઉપર a ઉપર કેટલો પ્રોફિટ છે તો કે 3x, આના ઉપર કેટલો છે તો કે 5 અને બંને થઈને પ્રોફિટ કેવો થવો જોઈએ તો કે મેક્સિમમ. આપણો આ શું થઈ ગયું ઓપ્ટિમાઇઝેશન ફંક્શન. તો ફર્સ્ટ આઇડેન્ટિફાઈ ડિસિઝન વેરિયેબલ. તો ડિસિઝન વેરિયેબલ કયા હતા તો કે x એન્ડ y બોથ આર ડિસિઝન વેરિયેબલ. ત્યાર પછી ઓપ્ટિમાઇઝેશન ફંક્શન. તો આપણું આ મેક્સિમમ પ્રોફિટ એ શું છે આપણું ઓપ્ટિમાઇઝેશન ફંક્શન. સો z is equal to 3x plus 5y. આપણું શું થયું ઓપ્ટિમાઇઝેશન ફંક્શન. આપણું નેક્સ્ટ શું હોઈ શકે તો કે નેક્સ્ટ આપણું હોઈ શકે કન્સ્ટ્રેઇન. આપણે કન્સ્ટ્રેઇન બધી આવી છે તો કે કન્સ્ટ્રેઇનમાં તો પહેલા તો શું આપ્યું છે તો કે આપણને શું કીધું તો કે would have time to make maximum 2000 per day if it produces only basic version. જો આપણે ખાલી બેઝિક વર્ઝન પ્રોડ્યુસ કરીએ તો મેક્સિમમ અવર્સ કેટલા થાય તો કે 2000 આટલે આપણી પ્રોડક્ટ પ્રોડ્યુસ કરી શકે મેક્સિમમ 2000 પર ડે. આપણે કેટલી પ્રોડક્ટ તો કે A ડોલ x અને B ડોલ y. બરાબર. તો આ x અને y આપણે ખાલી x પ્રોડ્યુસ કરીએ તો મેક્સિમમ કેટલું થાય તો કે 2000. y પ્રોડ્યુસ કરીએ તો કે એ 2000 કરતા કેવું હોઈ શકે તો કે ઓછું હોઈ શકે. બરાબર. પણ x અને y બંનેમાં સરખો ટાઈમ છે. હવે જુઓ તો કે each doll of type B takes twice as long to produce as one of the type A. તો કે x કરતા y ને કેટલો ટાઈમ લાગશે તો કે ડબલ ટાઈમ લાગશે. આ કેટલો હોવો જોઈએ 2 અને આ બે થઈને ભેગું કરો તોય એની વેલ્યુ કેટલી તો કે 2000 કરતા કેવી થશે ઓછી. તો x plus 2y should be less than equal to 2000. તો ફોકસ કરો આમાં શું કર્યું તો કે આપણે ખાલી જો a જ આપણે પ્રોડ્યુસ કરીએ તો મેક્સિમમ કેટલી થાય 2000 પણ બંને કમ્બાઈન કરીએ તો 2000 કરતા કેવી હશે ઓછી. એટલે પહેલા તો લેસ ધેન ઇક્વલ ટુ આવે. પછી જો આપણે કમ્બાઈન કરીએ તો x માટે જેટલો ટાઈમ જોઈએ અને y માટે તો y માટે x કરતા કેવો ટાઈમ જોઈએ ડબલ. તો બેને ભેગા કરો તો એ 2000 કરતા કેવી હોવી જોઈએ ઓછી. So this is our first constraint. Okay, now second constraint. The supply of plastic is sufficient to produce $1,500 per day, both A and B. Okay, A કેટલી બનાવીએ છીએ તો કે x, y કેટલી બનાવીએ છીએ તો કે સોરી B કેટલી બનાવીએ છીએ તો કે y અને બંને ભેગી કરો. બરાબર. તો સપ્લાય ઓફ પ્લાસ્ટિક કેટલો મેક્સિમમ કેટલું હોઈ શકે તો કે 1500. So it should be less than equal to 1500. So x plus y should be less than equal to 1500. The deluxe version requires a fancy dress of which there are only 600 per day available. બરાબર. તો ફેન્સી ડ્રેસ મેક્સિમમ કેટલા હોઈ શકે 600. બરાબર. તો આપણે ડિલક્સ વર્ઝન એટલે કેટલું આવે b. તો કે b માટે આપણે તો કે y. તો કે y should be
less than equal to 600. Y should be less than equal to 600. If the company makes profit of rupees 3 and 5 per dollar respectively on, so how many of each should be produced? તો x and y. તો હવે કોઈ constraint દેખાતી નથી. આ ત્રણે ત્રણ શું હતી આપણી constraint. So first optimization function, okay, second constraint, okay, so last શું આવે non negative constraint. Non negative constraint, okay, dol, it should be greater than equal to 0. Okay, dol b type 2 should be greater than equal to 0. તો આપણે એવું સોલ્યુશન ફાઇન્ડ કરવાનું છે કે જે આ દરેક કન્ડિશનને શું કરે સેટિસ્ફાઈ. ઓકે, so for that we will use graphical method. At present we want to mathematically formulate the problem. Clear? So now shall we move to next example? Okay, હવે આવડશે જ બધાને, મને ખાતરી છે, બરાબર? તો આપણું આ નેક્સ્ટ એક્ઝામ્પલ, આ એક્ઝામ્પલ્સ છે એ તમારા માટે હોમવર્ક નું એક્ઝામ્પલ છે, બરાબર? તો જાતે જ તમારે સોલ્વ કરવાનું છે, પોઝ કરી અને આખો ડેટા વાંચી અને તમે કરી શકશો. આ પણ સિમિલર ટાઈપનો જ એક્ઝામ્પલ્સ છે, આ પણ તમે હોમવર્કમાં જ કરી શકશો, બરાબર? તો આ બે તમારા હોમવર્કના એક્ઝામ્પલ્સ છે. થર્ડ છે એ ટ્રાય કરીએ. તો મેન્યુફેક્ચરર ઓફ અ લાઇન ઓફ પેટન્ટ medicine is preparing a production plan on medicine A and B. It means there are two types of medicine, medicine A and medicine B. So there are sufficient ingredients available to make 20,000 bottles of A and 40,000 bottles of B, but there are only 45,000 bottles into which either of the medicine can be put. Barabar? So there are sufficient ingredients available to make 20,000 of bottles of A and 40,000 bottles of B, but there are only 45,000 bottles into which either of the medicine can be put. Furthermore, it takes 1 hour to prepare enough material to fill 1,000 bottles of A. It takes 1 hour to prepare enough material to fill 1,000 bottles of B. Okay, there are mistake. It takes 3 hours. અહીંયા છે જે આપણને આપ્યું છે એ શું આપ્યું છે? Not 1 hours. અહીંયા છે આપણને 3 hours. So it takes 3 hours to prepare enough material to fill 1,000 bottle of A. જો આપણે A ની 1,000 બોટલ ફિલ અપ કરવી હોય તો કેટલી અવર્સ જોઈએ? તો કે 3 hours. It takes 1 hour to prepare enough to fill 1,000 bottle of B. B ની 1,000 બોટલ માટે કેટલો ટાઈમ જોઈએ? તો કે 1 hour. There are 66 hours available for this preparation. So maximum hours કેટલી છે આપણી પાસે? 66. The profit in rupees 8 per bottle for A, 7 rupees per bottle B. Formulate this problem as a linear programming problem. બરાબર? તો પ્રોફિટ એટલે મેક્સિમાઇઝેશન અને મિનિમાઇઝેશન. આપણામાં ડિસિઝન વેરિયેબલ શું આવશે? તો કે નંબર ઓફ બોટલ x and number of bottle A x and number of bottle B y. So x and y both are decision variable. બરાબર? તો આપણે x ક્વોન્ટિટી A અને y ક્વોન્ટિટી B, બરાબર, આપણે પ્રોડ્યુસ કરીશું. તો ઓપ્ટિમાઇઝેશન ફંક્શન z શું આવશે? તો કે x ઉપર કેટલો તો કે 8 રૂપીસ, તો 8x, અને b ઉપર તો કે 7y, બે ભેગા કરો, so that it should be a maximum. The profit should be maximum. So 8x plus 7y. Okay, so this is our optimization function. This is decision variable. So next is constraint. So now you are champion of constraint. Constraint ક્યાંથી આવશે? Okay, suppose જો આપણે શાંતિથી જોઈએ, okay, it takes 3 hours to prepare enough material to fill 1,000 bottles of A. બરાબર? તો જો આપણે
1000 બોટલ પ્રોડ્યુસ કરવી હોય તો કેટલા અવર્સ જોઈએ? 3 અવર્સ. તો આપણે તો કેટલી પ્રોડ્યુસ કરવાની છે? x. આપણે તો કેટલી પ્રોડ્યુસ કરવાની છે? x. તો x બોટલ પ્રોડ્યુસ કરવી હોય તો કેટલો ટાઈમ જોઈએ? તો કે x જો 1000 બોટલ પ્રોડ્યુસ કરવી હોય તો કેટલો ટાઈમ જોઈએ? કે 3 અવર્સ. બરાબર. તો x બોટલ પ્રોડ્યુસ કરવી હોય તો કેટલો જોઈએ? તો કે 3x upon 1000. ક્લિયર? તો આપણે 1000 બોટલ પ્રોડ્યુસ કરવી હોય તો કેટલો ટાઈમ જોઈએ? તો કે 3 અવર્સ. તો આપણે x પ્રોડ્યુસ કરીએ તો કેટલો જોઈએ? તો કે 3x by 1000. So 3x by 1000. Done. So next, to fill 1000, it takes 1 hour to prepare enough material for 1000 bottle of B. તો B માટે આપણે કેટલો ટાઈમ જોશે? તો કે એના માટે 1000 માટે 1 hours. તો y માટે કેટલો? તો કે 1y upon 1000. Okay, આ બંને combine કરો, that is total utilization of time and maximum, and there are 66 hours available for this preparation. So it should be less than equal to 66. So constraint equation is 3x plus 1y should be less than equal to 66,000. Less than equal to 66,000. Clear? So there are sufficient ingredient available to make 20,000 bottle of A, 40,000 bottle of B, but there are only 45,000 bottles into which either of the medicine can be put. Barabar. So maximum આપણે કેટલી use કરી શકીએ? 45,000. So there are only 45,000 bottles. એ બોટલ્સમાં આપણે A put up કરી શકીએ અને B પર put up કરી શકીએ. So there are sufficient ingredient available to make 20,000 bottles of A. 20,000 bottles of A. બરાબર. તો એક constraint શું આવશે? તો કે x plus y એ બંનેને combine કરીએ તો it should be less than 45,000. x plus y should be less than 45,000. અને આનો યુઝ કરીએ આપણે. So sufficient ingredient available to make 20,000 bottle of A. So A એટલે x. તો કે x should be either less than equal to 20,000. 40,000 bottles of B. So y should be less than equal to 40,000. બરાબર. જો બંને 100% યુઝ કરીએ તો કેટલું થાય? 60,000. But x plus y should be less than 45,000. આ શું થઈ બધી constraint. Okay. Now last step, and that is non-negative constraint. એમાં તો આપણે બધા ચેમ્પિયન છીએ. Non-negative, number of bottle should be greater than equal to 0. Number of bottle B should be greater than equal to 0. So x should be greater than equal to 0. Y should be greater than equal to 0. This is formulation of linear programming problem. Clear? તો ઈઝી લાગે છે? હવે સમજાઈ ગયું પ્રોબ્લેમ ક્યાં આવશે? તો કે આવું કંઈક ને કંઈક આપણને આપ્યું હશે કે જેમાં આપણને પ્રોબ્લેમ્સ થાય. એનું જે લોજિક છે એને લોજિકને આપણે ઇક્વેશનમાં કન્વર્ટ કરતા શીખવાનું છે. બરાબર. So mainly there are 3 types of problem. So one is line problem, second one is diet problem, and third one is transportation problem. Okay. અત્યારે આપણે જે ડિસ્કસ કરીએ છીએ બધા કયા છે? લાઈન પ્રોબ્લેમ. બરાબર. આ જે લાઈન પ્રોબ્લેમ્સ છે આઈ થિંક આ પણ તમે સોલ્વ કરી શકશો. આ તમારે હોમવર્કમાં છે. બરાબર. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે હવે ડાયટ પ્રોબ્લેમ અને ટ્રાન્સપોર્ટેશન પ્રોબ્લેમનું મેથેમેટિકલ ફોર્મ્યુલેશન શીખીશું. આઈ એમ શ્યોર કે આ બધા જ એક્ઝામ્પલ્સ છે તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. ઓકે. આપણે આ જોવાનું છે. સાથે સાથે પેરેલલ ટેક્સ્ટ બુક અથવા દર્પણમાં પણ જે આપેલું હોય એ પણ તમારે પેરેલલ જોવાનું છે. ઓકે. So in the next lecture we will discuss diet problem and transportation problem. Thank you very much.